સુસાધુની નિંદા અને પોતાની આપ વડાઈ કરી અને અનંત સંસાર બાંધે છે. અનંત સંસાર પોતાની આપ વડાઈથી નહીં, જ્ઞાનીની નિંદાથી થઈ જાય છે. ગમે તેટલો પોતાની હોશિયારી મારશે એનાથી અનંત સંસાર ન બાંધે. ઘણો સંસાર બોલી શકાય બોલવું હોય તો. સપોઝ સમ પીપલ આર ગોઈંગ એન્ડ યુ પોઈન્ટ એટ વન લેડી, you just go on staring, you go on pointing. Now what is in your mind nobody knows. ખરાબ ભાવ છે, સારો ભાવ છે એ, પણ you are pointing. એના ફેમિલીના કોઈ બી હશે તો કે ભાઈ શું કામ છે તમે આમ પોઈન્ટ કરો, શું કામ, એમ એન્ક્વાયરી તો આવી જશે. નોર્મલ, આઈ કેન સે ધીસ ઇઝ માય હેન્ડ એન્ડ આઈ કેન ડૂ વોટ, પણ એવું બધું કંઈ વ્યવહારમાં ચાલતું નથી. તમે માય આઈઝ, આઈ કેન ડૂ વોટ એવર આઈ વોન્ટ વિથ માય આઈઝ, એમ નહીં. પણ તું મારી પત્ની તરફ જોતો હોય તો કે ભાઈ શું વાત છે, હા તો યુ આર પોઇન્ટિંગ. તો એને વિકલ્પ તો થશે ને કે ભાઈ કેમ અહીંયા નહીં ને અહીંયા કરે એમ. તો એનું મારે કંઈ બી રિસ્પોન્સ વેદવું તો પડશે. ઇટ માઇટ નોટ બી અ વેરી બેડ રિસ્પોન્સ, જસ્ટ અ માઇલ્ડ એન્ક્વાયરી કે ભાઈ કેમ તમે આમ જુઓ છો. એને બદલે ત્યાં સોનિયા ગાંધી છે અને આઈ એમ પોઇન્ટિંગ. થોડું વધારે કંઈ ભોગવવું પડશે નોર્મલ લેડી કરતાં. હા, સોનિયા બી લેડી જ છે, પણ સોનિયા આગળ હું પોઈન્ટ કરીશ તો તરત એના બોડીગાર્ડ આવી જશે કે એવું કંઈ બનશે ખરું. અને હું મિસ્ટર ટ્રમ્પ, એ આમ આમ પાસ થતા તો થોડું વધારે ભોગવવું પડશે કે મોદી જ લઈ લો. તો કેમ યોર પોઇન્ટિંગ ઇઝ સેમ, but when he is a higher person you get more punishment. Very clear. ના તમને આખો દિવસ અનંત સંસારની બીક નહીં. મોદી માટે આમ કરીને આમ કહેવું, એના માટે ભયંકર ગટ્સ જોઈએ, જેટલું આના માટે મને નહીં જોઈએ. એવી રીતે બહુ અશુદ્ધ પરિણામ હોય ને તો જ હું જ્ઞાનીને અવારનવાર કરી શકું. એટલે એનું ફળ બી વધારે. ઈર્ષ્યાથી ભરાય એટલે નિંદા કરે, અને એ નિંદામાં કોઈ નરેન્દ્ર મોદી આવી ગયો, કોઈ મિસ્ટર ટ્રમ્પ આવી ગયો, કોઈ સત્પુરુષ આવી ગયો, કોઈ જ્ઞાની પુરુષ આવી ગયો તો મર્યો તું મર્યો. એક આટલો ઈશારો કરે ને એમાં તું અરેસ્ટ થઈ જાય, જે બીજામાં ન થાય બીજા કોઈને કરે. એટલે તું નિંદાની આદત જ છોડ કે ભૂલે ચૂકે જ્ઞાનીની ન થઈ જાય. છે કે જ્યારે તને માન કે ક્રોધ આવે ને પછી તને કોઈ વિવેક રહેતો નથી, પણ નિંદા ન કરવાની ટેવ રાખી હોય ને તો પછી એમાં જ્ઞાનીની પણ ન થાય, કોઈ સંતોની બી ન થાય. બહુ ઉપયોગ રાખવાનો. જો ભૂલે ચૂકે બી સંતોની નિંદા થઈ તો એનું તમે જુઓ છો, જ્ઞાનાવર્ણીય બંધાય, જ્ઞાનીની નિંદા, દર્શનાવર્ણીય, જ્ઞાનાવર્ણીય તો બધું લગભગ સાથે જ હોય. એ મોહનીય એવો બાંધે કે કરોડો વર્ષ સુધી એને જાણે શુભ ભાવ ન આવે. હું 70 કોડાકોડીને બધું સમજાવવા નથી માંગતો, પણ આમ એ કહી શકે કે 13 વર્ષથી મેં આંખમાં આંસુ નથી આવ્યો, 15 વર્ષથી મને ઉલ્લાસ નથી આવ્યો. કોઈ પૂર્વનો ઉદય હોય, કોઈ પૂર્વે જ્ઞાનીનો અવારનવાર પણ બંધાય છે ને, અંતરાય બંધાય તો કોઈ 100% સારી તકનો લાભ નહીં લે તો હવે તને તક મળે નહીં. એટલે અંતરાય બંધાય. અશુભ નામકર્મ બંધાય તો કે અવશ્ય તને બધું જ અશુભ કોટીનું જ મળશે. તારો દેખાવ બી અશુભ, તારું લુક્સ અશુભ, તારી જાતિ અશુભ, તારો અવાજ અશુભ, તને જોઈને લોકોને ઘૃણાને ચીડ જ આવે. દે ડોન્ટ લાઇક યોર પ્રેઝન્સ. એનીથિંગ યુ સે એ જ્ઞાનીના અવારનવાર. નામ ગોત્ર બી આવી ગયા. અશાતા વેદને તો બંધાય જ, કારણ કે જેના માટે જ્ઞાનીની નિંદા કરી, શરીરની શાતા માટે કે વોટ એવર, એટલે એના અશાતા આવવાનું. અને તે વખતે જો આયુ બંધાયું તો નીચ આયુ જ બંધાયું, અશુભ. તે વખતે ના બંધાયું તો જુદી વાત છે. એટલે સાથે સાત તો ગણવાના જ જ્ઞાનીના. એની અસર જો એ ભાવમાં આવે તો કોઈ વાર તને સ્યુસાઇડના પરિણામ સુધી. પણ જ્ઞાનીના અવારનવાર વાળા સતત બેડ રેસ્ટ ન કહેવાય, બેડ રિડન બની જાય, પેરાલિસિસ બની જાય. એવા તમે કેટલાયને જોયા હોય કે વર્ષોથી
વર્ષોથી. કારણ કે જ્ઞાનીની આસાધનાનું ફળ મૂળપણું, અકાર્ય, કાર્ય ન કરી શકે, બોલી ન શકે, વિચારી ન શકે, સમજી ન શકે. આ બધું પ્રત્યક્ષ જ્ઞાની ગભરાવા માટે નહીં. જ્ઞાની તમે એવા ઉદય ન આવે, એવો બંધ ન થાય, બચાવવાના હેતુથી. મંદ મિથ્યાત્વ હશે તો તમે ગભરાશો બી, પણ એ જ મિથ્યાત્વ તીવ્ર થશે તો કે આ બધું છે ને ચડાવીને અનંત સંસાર કરીને બોલે. બધી ચીજમાં અનંત જ. એક સ્લાઇટ વિચાર આવી ગયો તો અનંત. આ તીવ્ર મિથ્યાત્વનું દ્યોતક છે. અલ્પ મિથ્યાત્વ કે પ્રભુ કોઈ અજાણતા બી થઈ ગયો હોય તો એની બી ક્ષમા માંગી લઉં છું.